શહીદ દિવસે શહીદ સ્મારક ખાતે આપણા મેયર, શહેર પ્રમુખ, નગરસેવકો પહોંચી તો ગયા છે, પણ શહીદના ફોટોઝ દેખાડતા તે નામ પણ નથી જાણતા કે કોણ છે તે શહીદ. જુઓ, નેતાઓને ભાગવું પડી રહ્યું છે વિટકુઝ ન્યૂઝની ટીમના સવાલોથી. હિન્દુસ્તાનને અંગ્રેજોના હાથમાંથી છોડાવવા માટે કેટકેટલાય જવાનોએ શહીદી વોરી છે. હિન્દુસ્તાનની ધરતી પર સ્વાતંત્ર્યનો સૂરજ ઉગ્યો, જેના પાછળ કેટકેટલાય સપૂતોની જિંદગીનું બલિદાન આપણે ઇતિહાસના પાના પર અંકાયેલું જોઈએ છીએ. અને તેમને 23 માર્ચના દિવસે યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે શ્વેત વસ્ત્રો ધારણ કરી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા જતા કેટલાક નેતાઓ કેવી દેશભાવના રાખે છે તે તો તેમના કર્મો જ કહી જાય છે. ભાવનગરના નેતાઓની વાત કરવામાં આવે તો ગત વર્ષ 23 માર્ચના દિવસે વિટકુઝ ન્યૂઝની ટીમે કરેલા માત્ર સામાન્ય સવાલોમાં જ તેઓ છતા થઈ ચૂક્યા હતા. અને ભ્રષ્ટ નીતિ સાથે ચાલતું ભાવનગર મહાનગરપાલિકાનું શાસન પણ વિટકુઝ ન્યૂઝની ટીમ વારંવાર છતું કરે છે. હાલની વાત કરીએ 23 માર્ચ 2018ના દિવસની, તો હાલ ભાવનગરના મેયર, નગરસેવકો અને નેતાઓને જ્યારે શહીદોની તસવીર દેખાડવામાં આવે છે અને તેને તે ઓળખી નથી શકતા કે તે કોણ છે, અને શહીદ દિવસે સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે શહીદોને ફૂલ ચડાવવા માટે પહોંચી ગયા છે, જુઓ તે કેવો દેખાવ કરી રહ્યા છે અને ખરેખર તેમને કશી જ ખબર નથી આપણા શહીદો વિશે. જનરલ માણેકશાહ, સરદારસિંહ રાણા, કાદર ખાન તુર્ક, દેવરાજભાઈ પરમારની તસવીર દેખાડતા આપણા શહીદોને પણ નથી ઓળખી શકતા આપણા મેયર, શહેર પ્રમુખ અને નગરસેવકો કે જેમને હાલ ભોં ભારે પડી રહી છે અને વિટકુઝ ન્યૂઝની ટીમથી તેઓ ભાગી રહ્યા છે. ભાવનગરના મેયર નિમુબહેન બાંભણિયા અને શહેર પ્રમુખ સનત મોદી, જેમને આ શહીદોના ફોટોસ જોઈને તેમનું નામ શું છે તે પૂછતા તેઓ ભાગી રહ્યા છે, તેઓ તેને ઓળખી પણ નથી શકતા. આપણા મેયર અને શહેર પ્રમુખ આ બંને ભાવનગર એરપોર્ટ પર શહીદ દેવાભાઈ પરમારના પાર્થિવ દેહને જ્યારે લાવવામાં આવેલો ત્યારે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ત્યાં હાજર રહેલા, પરંતુ તેને પણ નથી ઓળખી શકતા આપણા મેયર અને શહેર પ્રમુખ. અને જુઓ, તેને ભાગવું પડી રહ્યું છે. ભાવનગરનો વિકાસ થાય કે ન થાય, પણ આપણા નેતાઓનો તો વિકાસ થાય જ, તે તેમની મિલકત દર્શાવી દે છે. શહીદ દિવસે શરમાવાની પરિસ્થિતિમાં મુકાઈ રહ્યા છે આપણા નગરસેવકો. જુઓ, તે ફોનમાં વાતચીત કરીને જવાબ આપવાથી છટકી રહ્યા છે. જુઓ, આપણા શહીદોના ફોટોઝને પણ નથી ઓળખતા અને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણી નગર સેવિકાઓ પહોંચી ગઈ છે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે. જનરલ નોલેજ આ કોણ છે? તમે શહેર પ્રમુખ છો, પછી હાલ આમને તો ઓળખ. આ કોણ ફોટો?
ભાવનગરના ડેપ્યુટી કમિશનર ગોવાણી, જેમને શહીદ દિવસની પણ નથી ખબર અને જુઓ તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે પહોંચી ચૂક્યા છે, તેઓ એક મહિનો પાછળ જીવી રહ્યા છે અને કહે છે કે 23 ફેબ્રુઆરી શહીદ દિવસ. આજે 23 માર્ચ શહીદ દિનના અવસરે ભારત દેશની આઝાદી માટે જે લોકોએ પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે અને આ દેશને આઝાદી અપાવવામાં પોતાનું સર્વસ્વનો જેને ત્યાગ કર્યો છે, એવા શહીદોને આજે આપણે શ્રદ્ધાપૂર્વક નમન કરવાનો આ અવસર છે અને આપણે સમગ્ર દેશ એમને આજે શ્રદ્ધાપૂર્વક નમન કરીએ છીએ. 23 ફેબ્રુઆરી 23 માર્ચનો આ શહીદ દિન છે. ઓગણીસો ને ત્રીસમાં આ શહીદોને ફાંસીની સજા આપવામાં આવેલી હતી. ભાવનગર મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા યુવરાજસિંહ ગોહિલને પણ પૂછતા તેઓ ફાંફા મારીને આપણા શહીદોને ઓળખવાનો પ્રયત્ન કરી રહ્યા છે પરંતુ ખોટા ઠરી રહ્યા છે. ભારતીય સેનામાં જોડાઈને ભાવનગરના અને અન્ય કેટલાય વિસ્તારોના જવાનો દેશની રક્ષા કાજે સરહદ પર તૈનાત રહે છે, જેમાં બનવા જોગ ક્યારેક દુશ્મનો સાથેની અથડામણ તો ક્યાંક જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષામાં તો ક્યાંક જળ પ્રકોપમાં તેઓ પહેરો ભરતા ભરતા શહીદી વહોરે છે. ત્યારે ભાવનગરના શહીદોના ફોટોઝ અને અન્ય કેટલાક શહીદોના ફોટોઝ આપણા નેતાઓને દેખાડવામાં આવે છે ત્યારે તેઓ તેને ઓળખી પણ નથી શકતા અને શહીદ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે, સસ્તી પ્રસિદ્ધિ લેવા માટે, દેખાવ કરવા માટે આપણા નેતાઓ પહોંચી જાય છે. આ એ જ નેતાઓ છે જે તેમની અંતિમ યાત્રામાં આવતા હોય છે પરંતુ તે માત્ર દેખાવ કરતા હોય તે સાબિત થાય છે. હાલ શહીદ દિવસ નિમિત્તે તેમને જમીન પર ઊભા રહેવું પણ ભારે પડી રહ્યું છે અને વિડકોસ ન્યૂઝના સવાલોના જવાબ આપવા આકરા પડી રહ્યા છે આપણા ભાવનગરના નેતાઓને. શહીદ દિવસ નિમિત્તે આ પ્રકારના સમાચાર બનાવવાનો હેતુ માત્ર એટલો જ કે સરહદ પરથી આપણા જવાનો દેશની રક્ષા અને સેવા કરી રહ્યા છે તો તે પ્રકારે દેશની સેવા આપણા દરેક હિન્દુસ્તાની પણ કરી શકે છે પોતાના ક્ષેત્રની અંદર સાચું સારું અને શ્રેષ્ઠ કાર્ય કરીને. દેશની રક્ષા આપણા જવાનો કરે છે પરંતુ દેશને અંદરથી ખોખલો કરી રહ્યા છે કેટલાક અશિક્ષિત નેતાઓ, જેનું ઉદાહરણ છે આ ભાવનગરના આપણા આ નેતાઓ. હાલ શહીદ દિવસ નિમિત્તે વિડકોસ ન્યૂઝની ટીમે આપણા ભાવનગરના અશિક્ષિત નેતાઓને છતા કર્યા છે. જુઓ આ છે આપણા ભાવનગરના નેતાઓને, કેટલાય આવા નેતાઓ હશે જેના કારણે આપણો દેશ અંદરથી ખોખલો બની રહ્યો છે. 23 માર્ચ શહીદ દિન તરીકે મનાવાય છે. આ દિવસે ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ આ વીર શહીદોએ આઝાદી માટે શહીદી આપી હતી. આજે પદાધિકારી સંગઠન દ્વારા પુષ્પાંજલિ કરી આપણે તેમના જીવનમાંથી પ્રેરણા મેળવીએ. દેશની આઝાદી માટે જેમણે શહીદી વરી છે ત્યારે આપણે પણ આપણા રાષ્ટ્રને મજબૂત કરવા એમાં પ્રેરણા લઈએ.